કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં. આજે આપણે ધોરણ 5માં પર્યાવરણમાં પાઠ 6 જળ એ જ જીવન એમાં ભાગ પહેલો ભણીશું. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે જળ એ આપણા જીવન માટે ખૂબ જ અગત્યનું ઘટક કહેવાય, અને જળથી જ કે જળ વિના આપણે રહી શકતા નથી. ઘણા વર્ષો પહેલાં આ ચિત્ર ગર્ડસીનનું છે. સરનો અર્થ તળાવ થાય, સરનો અર્થ શું થાય? તળાવ. જેસલમેરના રાજા ગર્ડસીએ લગભગ 650 વર્ષ પહેલાં લોકોની મદદથી તે બનાવ્યું હતું. તળાવની આજુબાજુ પગથિયાવાળા ઘાટ, શણગારેલી પડશાળ, મોટાખંડ, ઓરડાઓ અને બીજું ઘણું બધું છે. લોકો અહીં તહેવારો ઉજવતા તેમજ સંગીત અને નૃત્યના કાર્યક્રમ માણતા કે માણવા આવતા. ઘાટ ઉપર આવેલી શાળામાં બાળકો ભણવા આવતા અને નૃત્યના કાર્ય. તળાવ સૌનું હતું અને સૌ તેને ચોખ્ખું રાખવાની કાળજી લેતા. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માળ સુધી ફેલાતું. તે તળાવ એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય તો વધારાનું પાણી તેની નીચેની સપાટી આવે બનાવેલા તળાવમાં જાય. અહીંયા એવી રચના કરેલી કે જો અહીંયા પાણી ભરાઈ જાય ફૂલ તો છલકાવાની જગ્યાએ એ પાણી જે છે એની નીચે હજી એક બીજું તળાવ બનાવેલું કે એની અંદર એ પાણી જતું રહેતું. જ્યારે તે પણ ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી બીજા તળાવમાં ભરાતું. આ રીતે ક્રમશઃ 9 તળાવ ભરાતા. કેટલા? 9. વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આજે ગળસી સરનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો આવી ગયા છે. હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી. વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. સમજાઈ ગયા વિદ્યાર્થી મિત્રો? કેવું સરસ તળાવ હતું. એ રાજસ્થાનમાં જેસલમેરમાં છે અને 600 વર્ષ પહેલાં રાજા ગળસીએ બનાવેલું. હવે છે અહીંયા અલ બિરુનીની નજરે. હજારો વર્ષો પહેલાં એક મુસાફર ભારતમાં આવ્યો હતો. તેનું નામ અલ બિરુની હતું. અલ બિરુની જે જગ્યાએથી તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. શું કહેવાય છે? ઉઝબેકિસ્તાન. પાકિસ્તાનની બાજુમાં છે. અલ બિરુનીએ જે જોયું તેનું બારીકાઈથી અવલોકન કર્યું અને દરેક વિગત નોંધી. તેણે ખાસ એ વસ્તુની નોંધ કરી જે તે તેના પોતાના દેશ કરતાં અલગ હતી. અહીં તે સમયના તળાવ વિશે તેણે જે લખ્યું તેનો કેટલો ભાગ આપેલો છે. અહીંના લોકો તળાવ બનાવવામાં કુશળ છે. મારા દેશના લોકો તેમને જોઈ આશ્ચર્ય પામશે. તેઓ મોટા પથ્થરોની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે. એટલે કે ત્યાં ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, માટે શું ભીડ ઓછી થાય છે. આજે જ્યારે આપણે ઇતિહાસ જાણીએ છીએ તો અલ બિરુનીએ લખેલી નોંધ પરથી તે દિવસો વિશે ઘણું બધું શીખીએ છીએ. હવે અહીંયા જો અવલોકન કરો અને નોંધો, શોધી કાઢો. તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ. ત્યાં કોઈ ખેતર, પાકા રસ્તા, વાડીઓ, ગટર વગેરે હોઈ શકે? તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે? તો વિચારો, ત્યાં વરસાદ આવે તો શું થાય? ઢાળવાળો તો પાણી વહી જાય, પથરાળમાં પણ સપાટો તો ત્યાં ત્યારે સમતલ રહે. વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડામાં? તો મોસ્ટ ઓફલી ગટરમાં જતું હોય છે. શું થોડું પાણી જમીનમાં પણ ઉતરે છે ને? તો હા, ટીપે ટીપે. જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યાએ ઓછો વરસાદ થાય છે અને અહીં આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે અને ક્યારેક તો એટલો પણ નથી પડતો. અહીંની નદીઓમાં આખું વરસ પાણી હોતું નથી.
તેમ છતાં આ વિસ્તારના મોટાભાગના ગામડાઓમાં પાણીની અછત નથી. લોકો જાણે છે કે પાણીનું દરેક ટીપું કિંમતી છે. પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવામાં આવ્યા હતા. પાણી દરેકની જરૂરિયાત છે. આથી પાણીના સંગ્રહ માટે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેકે સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી જ કૂવા અને વાવ સુધી પહોંચે છે. જો પાણી જે છે ને નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી ક્યાં સુધી પહોંચે? કૂવા અને વાવ સુધી, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. આ વિસ્તારમાં દરેક ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ છે. જો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ અને દરેકે કરવું જોઈએ. વરસાદના પાણીનો સંગ્રહ કરવાથી આપણે તેનો યોગ્ય ઉપયોગ કરી શકીએ છીએ, જરૂરિયાત સમયે પણ ઉપયોગ કરી શકીએ છીએ. તમારી જમણી બાજુના ચિત્રમાં જુઓ, અહીંયા દેખાય છે ને વિદ્યાર્થી મિત્રો, માં ધાબા ઉપરથી જ્યારે પાણીનો સંગ્રહ થાય છે, પાઇપ દ્વારા પણ નીચે આવે છે અને બહારથી પડેલો પણ અહીં જમા થાય છે. જોયું? તમારા મતે વરસાદનું પાણી જે છત ઉપર પડે છે તે કેવી રીતે જમીનની અંદર ટાંકીમાં વેચ પહોંચતું હશે? તો આ પાઇપ દ્વારા. તેનો રસ્તો દોરો. હવે વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનું તમારે શીખવાનું છે ને, ત્યાંથી જોજો. આટલું જાણો, પ્રવેશ દ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ છે. આ વાવ હોય છે ને એ મુખ્યત્વે ચાર પ્રકારની હોય છે. એના નામ છે નંદા, ભદ્રા, જયા અને વિજયા. નંદા એક પ્રવેશદ્વાર ધરાવે, ભદ્રા બે પ્રવેશદ્વાર ધરાવે, જયા ત્રણ પ્રવેશદ્વાર ધરાવે, વિજયા ચાર પ્રવેશદ્વાર ધરાવે. આપણે યાદ રાખવાનું, નંદા, ભદ્રા, જયા, વિજયા, એક બે ત્રણ ચાર, આ પ્રવેશદ્વાર છે. એટલે અંદર પ્રવેશવા માટેના દ્વાર આમાં એક હોય, આમાં બે, આમાં ત્રણ અને આમાં ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા તમને વાવ દેખાય છે, કેટલા પગથિયાઓ છે અલગ અલગ ઉતરવાના? પ્રવેશદ્વાર બરાબર બે રીતે છે. તમે ક્યારે વાવ જોઈ છે? આ ચિત્ર જુઓ. તમે કોઈને અનુમાન કરી શકો, જોઈને અનુમાન કરી શકો છો કે દાદર અંદર ઘણા માળ ઊંડે જાય છે ને? કૂવામાંથી પાણી ઉપર ખેંચવાને બદલે લોકો દાદરથી નીચે જાય છે. હવે પહેલાંના સમયમાં કૂવામાં પાણી ઊંડું ખૂબ હોય તો એને પહોંચવા માટે ઊંચું બહાર તો લાવી શકે ને, તો માટે લોકો પહેલાં પગથિયા બનાવતા દાદર બરાબર, અને પાણી સુધી પહોંચી શકે તેને વાવ કહેવાય. સમજ્યા વિદ્યાર્થી મિત્રો? કૂવા એ જ વાવ છે, પણ કૂવામાંથી પાણી ઉપર ખેંચવાના બદલે લોકો દાદરથી નીચે જાય છે અને પાણી સુધી પહોંચી શકે છે તેને વાવ કહે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? વર્ષો પહેલા લોકો તેમના પ્રાણીઓ અને માલ સામાનના કાફલા સાથે લાંબી મુસાફરી કરતા હતા. તે સમયે લોકોને લાગ્યું કે તરસ્યા મુસાફરોને પાણી આપવું એ સારી બાબત છે, તેથી તેઓ ઘણી વાવો બંધાવી. તમે ક્યારે તમારા વિસ્તારમાં પાણીની અછતનો સામનો કર્યો છે? જો હા, તો પછી તેનું કારણ શું હતું શોધી કાઢો. તમારા દાદા દાદી અથવા કોઈ વડીલ સાથે વાત કરો. જ્યારે તેઓ તમારી ઉંમરના હતા ત્યારે તેઓ ઘર વપરાશ માટે પાણી ક્યાંથી મેળવતા? અત્યારે કોઈ ફેરફાર છે? મુસાફરો માટે પાણીની કેવી વ્યવસ્થા કરવામાં આવતી? ઉદાહરણ તરીકે પરબ, મશક અથવા કંઈ બીજું. અત્યારે આપણે જોતા નથી, અમુક અમુક જગ્યાએ પરબ મૂકેલા હોય છે માટલા, તો એ મુસાફરો માટે પાણી પી શકે માટે તે લોકો રાખતા હોય છે. અત્યારે લોકો મુસાફરીમાં પાણી માટે શું કરે છે? તો હાલમાં તો તમે જુઓ છો તો અત્યારે બધા બોટલોવાળા થઈ ગયા છે. બોટલ લઈને ફરે છે. પાણી તમારે કોઈ બહાર જવું હોય તો લોકો અત્યારે પોતાની પર્સનલ, પોતાની અંગત બોટલો હોય છે અને એમાં પાણી લઈને જતા હોય છે બરાબર. પાણી સાથે જોડાયેલા રિવાજ. આજે પણ લોકો જૂના તળાવો, ધરાઓ, વાવ અને વહેડાઓમાંથી પાણી મેળવે છે. ઘણા બધા તહેવારો અને રિવાજો પાણી સાથે જોડાયેલા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન આપજો. આવા ઘણા બધા તહેવાર અને રિવાજ છે જે પાણી સાથે જોડાયેલા છે. તમે નહીં શિવલિંગને પાણી ચડાવો છો ને, કોઈ કોઈ જગ્યાએ જ્યારે તળાવ વરસાદના પાણીથી ભરાઈ જાય ત્યારે લોકો
તળાવની આજુબાજુ ઉજવણી કરવા કે જળ વધારવા ભેગા થતા. આ ચિત્રમાં ઉત્તરાખંડમાં રહેતા નવોઠાને જુઓ. નવોઠા એટલે શું? તો નવા જે હમણાં લગ્ન કરેલા હોય ને નવોઠા કહેવાય. લગ્ન પછી તે નવા ગામમાં આવી છે. તે ઝરણા અથવા તળાવને પગે લાગે છે. લાગે છે ને વિદ્યાર્થી મિત્રો, એની ઝરૂણી છે એને પગે લાગે છે. ભારતની ગ્રામ્ય સંસ્કૃતિમાં લોકો પહેલા વરસાદનું પાણી જ્યારે નદી કે તળાવમાં આવે ત્યારે તેના વધામણાનો ઉત્સવ કરી પૂજા કરે. એટલે કે સૌ પ્રથમ જ્યારે પહેલાં ગામડાઓમાં, અત્યારે હાલમાં પણ અમુક જગ્યાએ થાય છે કે જ્યારે વરસાદનું પાણી જ્યારે નદી અને તળાવમાં આવતું તેનું વધામણા કરે, એનો ઉત્સવ કરે, એની પૂજા કરે. શહેરોમાં આ રિવાજનું રસપ્રદ રૂપ જોઈ શકાય છે. નવોઠા ઘરમાં પાણીના નળની પૂજા કરે છે. આપણા અહીંયા શહેરોમાં કેવું છે તો પાણીનું નળ એની પૂજા કરતા. શું આપણે પાણી વગર આપણા જીવનની કલ્પના કરી શકીએ છીએ? જો તમે વિદ્યાર્થી મિત્રો ખાધા વિના હજી 4-5 દિવસ તમે રહી શકો, પણ પાણી વિના 1 દિવસ પણ ચાલે નહીં. ગુજરાતના ઘણા ગામોમાં તળાવ છલકાઈ જાય તેની ઉજવણી કરવામાં આવે છે. તળાવ છલકાય તે દિવસે ગામ કે નગરમાં રજા રાખવામાં આવે છે. મેઘલાડુની વહેંચણી પણ કરવામાં આવે છે. કયા લાડુ? મેઘલાડુ, વરસાદના લાડુ, પાણીના લાડુ. એની ખુશીમાં લાડુ બનાવે એટલે મેઘલાડુ કહેવાય. શું તમારા ઘરે પાણી ભરવાના ખાસ ઘડા છે? હા, તો જુઓ આ સુંદર તાંબાના ઘડામાં પાણી ભરવામાં આવે છે. જો તમે તાંબાના ઘડા કે સાદા ઘડા હશે એ જોયા હશે. બીજા ચિત્રમાં ચળકાટ ધરાવતો પિત્તળનો ઘડો જોઈ શકાય છે. આ પિત્તળનો, આ તાંબુ ખૂબ જ મોંઘું હોય છે વિદ્યાર્થી મિત્રો. પાણી ભરવાની જગ્યા નજીક પથ્થરનું કોતરણી કામ જોવા મળે છે. પહેલું છે ને, તમે જળાશયની નજીક સુંદર ઇમારતો પણ જોઈ શકો છો. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો શોધી કાઢો, તમારી શાળા અથવા ઘરની નજીક કોઈ તળાવ, કૂવો કે વાવ છે? હા તો ના, જે હોય તેની મુલાકાત લો અને તેમના વિશે વધારે શોધો. તે કેટલું જૂનું છે? તે કોણે બંધાવ્યું? તેની આસપાસ કેવી ઇમારતો છે? શું તેનું પાણી ચોખ્ખું છે? તેને નિયમિત સાફ કરવામાં આવે છે? તેનું પાણી કોણ વાપરે છે? તે જગ્યાએ કોઈ તહેવાર મનાવાય છે? આજે ત્યાં થોડું પણ પાણી છે કે તે સુકાઈ ગયું છે? પશુઓને પાણી પીવા માટેના અવાડા તમારા ગામમાં છે કે ક્યાં ક્યાં? તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે લાગુ પડતું હોય તો તમારે આના સવાલ જવાબ આપવાના રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યા? આપણે પાણીની જરૂરિયાત જોઈ, તેમજ વાવના પ્રકાર જોયા. વાવ કોને કહેવાય? તો જ્યારે પહેલાંના લોકો કૂવામાં પાણી નીચે હોય ત્યારે ત્યાં પહોંચવા માટે પગથિયા બનાવવામાં આવતા, બરાબર, માટે તેને વાવ કહે છે. અને વાવના પ્રકાર પણ જોયા ને વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આવજો.